जय हिंद विद्यार्थी मित्रों, लास्ट लेक्चर में आपणे स्वाध्याय 6.2 જોયું હતું જેમાં આપણે બહિષ્કોણ વિશે ભણ્યા હતા। હવે આપણો ચેપ્ટરનું નામ એવું છે કે ત્રિકોણ અને તેના ગુણધર્મો। તો તમે મે અગાઉ પણ એવું કીધું હતું કે આપણે દરેક લેક્ચરમાં ત્રિકોણના અલગ અલગ ગુણધર્મો વિશે ભણવાના છીએ। તો આજે આપણે ત્રિકોણના પ્રકારો વિશે ભણશું કે ત્રિકોણ કેટલા પ્રકારના આવે છે। तो त्रिकोण ना प्रकार पाड़वा माटे आपणे बे व्यवस्था करेली छे। पेलू एवुं छे के बाजुओना आधारे अने बीजू छे खूणाओना आधारे। कारण के त्रिकोणना छ अंगो छे, त्रण शिरोबिंदु अने त्रण बाजुओ, एटले के त्रण खूणाओ अने त्रण बाजुओ। तो त्रण बाजुओना आधारे पण आपणे एनुं विश्लेषण करशुं अने खूणाओना आधारे पण विश्लेषण करीशुं। तो आजे जोईए आपणे बाजुओना आधारे त्रिकोणना प्रकारों। एमां पहेलो प्रकार छे विषम बाजु त्रिकोण। तो विषम बाजु त्रिकोण शुं छे के जे त्रिकोण में बे बाजुओना माप सरखा न होय ते त्रिकोण ने विषम बाजु त्रिकोण कहे छे। एना नाम उपरथी ज एना गुणधर्मो रहेला छे। विषम एटले सरखी न होय तेवी, बराबर छे। सरखी न होय के केटली बाजुओ, तो के बे बाजुओ, के जे त्रिकोणनी बे बाजुओ सरखी न होय तो तेवा त्रिकोण ने आपणे विषम बाजु त्रिकोण कहीए छीए। एना पछी आगळ वधीए समद्वि बाजु त्रिकोण। समद्वि बाजु त्रिकोण तो एना नाम उपरथी आपणे जोवा जईए तो जे त्रिकोणनी बे बाजुओना माप सरखा होय तो ते त्रिकोण ने आपणे समद्वि बाजु त्रिकोण कहीए छीए। सम एटले सरखू, द्वि एटले बे, बाजु एटले भुज, बराबर छे। तो आने समद्वि भुज पण कहेवाय अने समद्वि बाजु पण कही शकाय छे। तो जे त्रिकोण में आपणे बे बाजुओ सरखी लईए ते त्रिकोण ने आपणे समद्वि बाजु त्रिकोण कहीए छीए। आपणे एनो एक एक्जाम्पल पण गणेलो हतो अगाउना स्वाध्यायमां। एना पछी आवे छे समबाजु त्रिकोण। सम एटले सरखी, बाजु एटले भुज, भुज तो समभुज त्रिकोण अथवा तो समबाजु त्रिकोण। जे त्रिकोणनी त्रणे बाजुओ सरखी होय तेवा त्रिकोणने आपणे समबाजु त्रिकोण कहीए छीए। एनी एक खासियत ए छे के तेना त्रणे त्रण खूणाओना माप पण सरखा होय अने एनुं 60 डिग्री होय छे। अहींया पॉइंट में लखेलो छे के समबाजु त्रिकोणना त्रणे खूणाओना माप 60 अंश होय छे, बराबर छे। आ थया आपणा बाजुओना आधारे त्रिकोणना प्रकार। હવે આપણે ખૂણાઓના આધારે ત્રિકોણના પ્રકાર જોઈએ। તો એમાં પહેલો છે લઘુકોણ ત્રિકોણ। હવે આપણે ખૂણાઓ આપણે ભણી ગયા છીએ, લઘુકોણ, ગુરુકોણ અને કાટકોણ। તો આ જ ત્રણેય ખૂણાઓના આધારે આપણે ત્રિકોણના પર પ્રકાર પાડ્યા છે કે લઘુકોણ, ગુરુકોણ અને કાટકોણ। તો લઘુકોણ ત્રિકોણમાં શરૂઆત કરીએ કે જે ત્રિકોણના બધા ખૂણાના માપ 90 અંશ કરતા નાના હોય તેવા ત્રિકોણને આપણે લઘુ કોણ ત્રિકોણ કહીએ છીએ। શું કહે છે? 90 અંશ કરતા નાનો ખૂણો એટલે લઘુ કોણ થાય એ આપણે જાણીએ છીએ। પણ ત્રણે ત્રણ ખૂણાઓના માપ 90 અંશ કરતા નાના હોય તો તેવા ત્રિકોણને આપણે લઘુ કોણ ત્રિકોણ તરીકે ઓળખીએ છીએ। આગળ વધીએ ગુરુકોણ ત્રિકોણ। તો જે ત્રિકોણમાં એક ખૂણાનું માપ 90 અંશ કરતા મોટું હોય તેવા ત્રિકોણને આપણે ગુરુકોણ ત્રિકોણ કહીએ છીએ। અહીંયા મેં લખ્યું છે કે જે ત્રિકોણના એક ખૂણાનું માપ 90 અંશ કરતા મોટું હોય તો તે ત્રિકોણને ગુરુકોણ ત્રિકોણ કહે છે। કોઈ પણ ત્રિકોણમાં એક ખૂણાનું માપ 90 અંશ કરતા મોટું હોય તો તેવા ત્રિકોણને ગુરુકોણ ત્રિકોણ તરીકે ઓળખીએ છીએ। એના પછી આવે છે કાટકોણ। તો કાટખૂણો કોને કહેવાય કે જેનો 90 અંશનો ડિગ્રી હોય એટલે 90 અંશ હોય તેને આપણે કાટકોણ કહીએ છીએ। તો અહીંયા પણ એવું છે કે જે ત્રિકોણના એક ખૂણાનું માપ 90 અંશ હોય તો તેવા ત્રિકોણને કાટકોણ ત્રિકોણ કહે છે। ત્રણેય ખૂણાઓમાંથી એક ખૂણો કેટલા અંશનો હોવો જોઈએ? તો કે 90 અંશ, તો તેને આપણે કાટકોણ ત્રિકોણ તરીકે લઈ શકીએ। હવે પ્રકાર જોઈ ગયા બાદ એના પછી આપણે આગળ વધશું। એમાં એવું છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાઓનો સરવાળો 180 થાય। ત્રિકોણના ત્રણેય ખૂણાઓનો સરવાળો ક્યારે 180 થી વધવો જોઈએ નહીં કે 180 થી ઘટવો જોઈએ
नहीं, हर हमेश त्रणेय खूणानो सरवाळो 180 थवो ज जोईए। सपोज के अहीं त्रिकोण एबीसी माटे माप खूणो ए वत्ता माप खूणो बी वत्ता माप खूणो सी बराबर 180। एम ए माप बतावे छे, आ खूणानी निशानी छे, ने ए छे शिरोबिंदुनुं नाम छे, એટલે માપ ખૂણો B વત્તા માપ ખૂણો C બરાબર 180। આ જ થિયરીનો ઉપયોગ કરીને આજે આપણે સ્વાધ્યાય 6.3 ગણવાના છીએ। તો શરૂ કરીએ। જોઈએ પહેલો ક્વેશ્ચન કે નીચેની આકૃતિમાં અજ્ઞાત X નું મૂલ્ય શોધો। હવે આપણે જાણીએ છીએ કે त्रणेय खूणाओनो सरवाळो केटलो थवो जोईए, तो के 180। तो हवे अहींया आपणे त्रणे त्रण खूणानो सरवाळो करीए अने चेक करीए के 180 थाय छे के नहीं। अने अहींया वच्चे x नुं मूल्य आपेलुं छे, एटले अज्ञात कोई चल आपेलो छे के जेने आपणे मेळववानो छे, मतलब के बे खूणाओ अज्ञात छे अने त्रीजो खूणो मेळववानो छे। तो शुरू करीए। અહીંયા એ એક્સ આપેલો છે, બી બરાબર 50 અંશ આપેલું છે અને સી બરાબર 60 અંશ આપેલું છે। હવે આપણે જાણીએ છીએ તેમ ત્રણેય ખૂણાઓનો સરવાળો કેટલો થવો જોઈએ, 180। તો લખીએ પહેલાં તો માપ ખૂણો એ વત્તા માપ ખૂણો બી વત્તા માપ ખૂણો સી બરાબર 180 અંશ। માપ ખૂણો એ બરાબર આપણને આપેલું છે એક્સ, બી બરાબર 50, સી બરાબર 60 બરાબર 180। હવે આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આપણે એક્સની વેલ્યુ મેળવવાની છે, તો વત્તા 50 વત્તા 60 110 બરાબર 180। એક્સ ને એકલા કરવા છે એટલે 110 સામેની બાજુ જશે, તો એક્સ બરાબર 180 માઇનસ 110, તેથી એક્સ બરાબર 180 માંથી 110 જાય તો 70 અંશ થાય। તો ખૂણા એનું માપ શું થશે, તો કે 110, જે આપણો માગેલ ખૂણો છે। એના પછી જોઈએ એટલે વધુ આઈડિયા આવે। અહીંયા ખૂણો ત્રિકોણ પી ક્યુ આર આપેલો છે અને પી ખૂણો જુઓ કાટખૂણો આપેલો છે, મતલબ કે 90 અંશ હોય, લખીએ અહીંયા 90 અંશ। હવે અહીંયા બે ખૂણાઓ આપેલા છે અને ત્રીજો ખૂણો મેળવવાનો છે, તો આપણે જાણીએ જ છીએ કે માપ ખૂણો પી વત્તા માપ ખૂણો ક્યુ વત્તા માપ ખૂણો આર બરાબર 180 અંશ થાય, તેથી માપ ખૂણો પી બરાબર કાટ ખૂણો હતો એટલે 90 અંશ, માપ ખૂણો ક્યુ બરાબર 30 અંશ વત્તા માપ ખૂણો આરનું કિંમત એક્સ, એટલે કે અજ્ઞાત એક્સ આપેલો છે જે લખીએ, ત્રણેયમાં ત્રણેય ખૂણાની કિંમત મૂકી, 9 ને 3 12 એટલે 120 વત્તા એક્સ બરાબર 180 અંશ। એક્સને કરતા કરવાના છે, તેથી 120 સામેની બાજુ જાય તો માઇનસ થાય, તો અહીંયા એક્સ બરાબર 180 માઇનસ 120, તેથી એક્સ બરાબર 60 અંશ જવાબ આવે, જે આપણો માગેલ ત્રીજો ખૂણો થશે। આ ત્રણેય ખૂણાનો સરવાળો કરો તો પણ 180 થાય। શું કર્યું, અહીંયા કાટ ખૂણો હતો એટલે 90 લીધા, અહીંયા 30 હતા, એ બંનેનો સરવાળો કર્યો, એને સામેની બાજુ જવા દીધા, એટલે 180માંથી 120 બાદ થાય એટલે એક્સ બરાબર 60, તો આપણને અહીંયા એક્સની કિંમત 60 અંશ મળી। એવું જ જોઈએ ત્રીજો દાખલો। અહીંયા ત્રિકોણ એક્સ વાય ઝેડ આપેલું છે, બે ખૂણાઓના માપ આપેલા છે અને ત્રીજો ખૂણો મેળવવાનો છે, તો લખીએ અહીંયા માપ ખૂણો એક્સ વત્તા માપ ખૂણો વાય વત્તા માપ ખૂણો ઝેડ બરાબર 180 અંશ।
किंमत मूकीए एक्स की किंमत है 30 अंश, वाई की किंमत है 110 अंश, अने माप खूणो झेड जे अज्ञात एक्स छे जे आपणे लख्यो बराबर 180। 30 वत्ता 110 एटले 140 वत्ता एक्स बराबर 180 अंश। 104 आपणे एक्स की किंमत मेळवानी छे एटले 140 सामेनी बाजु जाय तो माइनस थाय, तो एक्स बराबर 180 माइनस 140, तेथी एक्स बराबर 40 अंश, तो खूणो झेड छे एनु माप थशे 40 अंश। अहींया कंई त्रिकोणनुं नाम आपेलुं नथी, एना पछीना दाखलामां त्रिकोणનું नाम आपेलुं नथी, तो आपणने हवे एटलुं तो खबर ज छे कि त्रणेય खूणાઓનો સરવાળો 180 થાય, તો એ પ્રમાણે આપણે કિંમત મૂકીએ, પહેલું છે 50 અંશ વત્તા એક્સ વત્તા એક્સ બરાબર 180, ત્રણેય ખૂણાનો સરવાળો 180 લખો, હવે સરવાળો કરીએ, એક્સ વત્તા એક્સ એટલે 2x થાય, તો 50 અંશ વત્તા 2x બરાબર 180। આપણે એક્સની કિંમત મેળવવાની છે તો 50 ને સામેની બાજુ મોકલી દઈએ, તો અહીંયા આ બાજુ વધે 2x બરાબર 180 માઇનસ 50 અંશ, તો 2x બરાબર 180 માંથી 50 જાય તો 130। હવે અહીંયા જુઓ x ને એકલા કરવા છે, x સાથે બે ગુણાકારમાં છે, આપણે કિંમત તો x ની મેળવવાની છે 2x ની નહીં, તો અહીંયા x સાથે 2 ગુણાકારમાં છે, સામેની બાજુ જાય તો ભાગાકારમાં આવે એટલે x બરાબર 130 ના છેદમાં 2, છેદ ઉડતા હોય તો ઉડાડવાના, 130 છે એટલે 65 2 130, તો અહીંયા આપણને x ની કિંમત મળી 65 અંશ, તો અહીંયા પણ 65 આવશે ને અહીંયા પણ 65 આવશે, એટલે બંને ખૂણા કેવા છે, સરખા છે। ઓકે, એના પછીની પાંચમી આકૃતિ જોઈએ। અહીંયા જુઓ ત્રિકોણને કોઈ નામ નથી આપ્યું, પરંતુ ખૂણાઓના ત્રણેય અજ્ઞાત આપેલા છે, તો જે પદ્ધતિ છે એ જ પદ્ધતિને સાથે લઈને આપણે આગળ વધશું, તો ખૂણો માપ ખૂણો નહીં આવે પણ ડાયરેક્ટ કિંમત જ મૂકી દઈએ, તો એક્સ વત્તા એક્સ વત્તા એક્સ બરાબર 180 અંશ, ત્રણેય ખૂણાઓનો સરવાળો 180 થાય છે એ આપણે જાણીએ છીએ, તો એને જ આપણે લખ્યું છે। આગળ વધીએ, એક્સ વત્તા એક્સ વત્તા એક્સ એટલે 3x છે, 3x બરાબર 180 અંશ। હવે એક્સની કિંમત આપણે મેળવવી છે, તો અહીંયા એક્સ સાથે 3 ગુણાકારમાં છે, સામેની બાજુ જશે એટલે ભાગાકારમાં આવશે, તો એક્સ બરાબર 180 અંશ માઇનસ 3, છેદ ઉડતા હોય તો ઉડાડવાના, 6 3 18 એટલે 60 અંશ, તો એક્સ બરાબર 60 અંશ। યાદ કરો જો કે ત્રણેય ખૂણાઓ 60 હોય તો એ કયો ખૂણો ત્રિકોણ હોય, તો કે સમબાજુ ત્રિકોણ હોય, તો અહીંયા ત્રણેય એક્સની કિંમત આવશે 60 60 ને 60। આગળ વધીએ, અહીંયા પણ એવું છે, એક્સ આપેલો છે, 2x આપેલો છે, અને અહીંયા કાટખૂણો એટલે કે 90 અંશ આપેલું છે, તો અહીંયા લખીએ આપણે 90, તો ત્રણેય ખૂણાઓનો સરવાળો 180 થાય જે આપણે જાણીએ છીએ, તો લખીએ અહીંયા એક્સ વત્તા 2x વત્તા 90 અંશ બરાબર 180, એક્સ વત્તા 2x એટલે 3x વત્તા 90 બરાબર 180, 90 ને પહેલી બાજુ જવા દઈએ, તો 3x બરાબર 180 માઇનસ 90 અંશ,
તેથી 3x બરાબર 90। હવે x ની સાથે 3 ગુણાકારમાં છે, x ને એકલા કરીએ એટલે x બરાબર 90 માઈનસ છેદમાં 3, 30 તેરી 90, તેથી x બરાબર 30 અંશ, જે માગેલ એક ખૂણો છે। જ્યારે બીજો ખૂણો અહીંયા 2x આપેલો છે તો એ પણ ગણવું પડશે અહીંયા, તો 2x એટલે 2 × x, x ની કિંમત હવે આપણને મળી ગઈ 30, તો 2 × 30, તેથી 2x બરાબર 60 અંશ। આ ખૂણો 60 નો થશે, આ ખૂણો 30 નો થશે, બસ એ જ લખ્યું છે। આ સાથે આપણો દાખલો નંબર 1 અહીંયા પૂરો થાય છે। જોઈએ બીજો ક્વેશ્ચન, શું કહે છે કે નીચેની આકૃતિઓમાં અજ્ઞાત x અને y ના મૂલ્યો શોધો। અત્યાર સુધી આપણને x એક જ આપેલો આવતો હતો, હવે x અને y બે ખૂણાઓ મેળવવાની વાત છે। તો અહીંયા જોઈએ પહેલા તો આકૃતિ, અહીંયા એક ખૂણો 50 નો આપેલો છે, બીજો x અને ત્રીજો y, અને ત્રિકોણ સાથે અહીંયા બહિષ્કોણ આપેલો છે। તો બહિષ્કોણની તો આપણને ખબર છે કે બે અંતર સમૂહ કોણના સરવાળા બરાબર બહિષ્કોણ થાય, જે આપણે ઓલરેડી જાણીએ છીએ। પછી બીજી વસ્તુ, અહીંયા y અને ખૂણો 120 એ બંને રૈખિક કોણના રૈખિક જોડ થશે, તો લખીએ અહીંયા ત્યાંથી શરૂઆત કરીએ એટલે સીધું y મળી જશે। તો લખીએ અહીંયા y વત્તા 120 બરાબર 180, કારણ લખશું રૈખિક જોડના ખૂણા, રૈખિક જોડના ખૂણાઓનો સરવાળો 180 થાય તે પૂરકો આપણે જાણીએ જ છીએ, તેથી y બરાબર 180 અંશ માઇનસ 120 અંશ, તેથી y બરાબર 180 માંથી 120 બાદ કરવાના છે, તો y બરાબર 60 અંશ। તો અહીંથી આપણને y મળી ગયો, જેને આપણે પરિણામ 1 એવું આપીએ। હવે x મેળવવાનો છે, તો આ ત્રણેય ખૂણાઓનો સરવાળો 180 થાય જે આપણે જાણીએ છીએ, તો લખીએ અહીંયા x વત્તા વાય વત્તા 50 બરાબર 180 અંશ। હવે વાયની કિંમત તો હમણાં જ આપણે 60 મેળવી, તો x વત્તા 60 વત્તા 50 બરાબર 180 અંશ, કૌંસમાં લખશું y બરાબર 60 અંશ મૂકતા, એટલે કન્ફ્યુઝન ન રહીએ કે 60 ક્યાંથી આવ્યા। તેથી x વત્તા 60 વત્તા 50 110 બરાબર 180, તેથી હવે x ને એકલા કરીએ તો x બરાબર 180 માઇનસ 110, તેથી 180 માંથી 110 બાદ થાય તો x બરાબર 70 જવાબ મળે। તો x બરાબર આપણને 70 મળ્યા, પરિણામ બીજું। તો અહીં લખી શકીએ આપણે આમ, x બરાબર 70 અંશ અને y બરાબર 60 અંશ। ફરી એકવાર સમજી લઈએ ફટાફટ, x અને y ની કિંમત મેળવવાની છે, y સાથે 120 નો ખૂણો છે, એ રૈખિક જોડ રચે છે અહીંયા, તો ત્યાંથી શરૂઆત કરીએ તો y વત્તા 120 બરાબર 180 રૈખિક જોડના ખૂણા છે, માટે પૂરક હોય, તેથી y બરાબર 180 માઇનસ 120, તો y બરાબર 60 મળ્યા। હવે આપણે જાણીએ છીએ તેમ x વત્તા y વત્તા 50 બરાબર 180 થાય, તેથી x વત્તા 60 વત્તા 50 બરાબર 180, y બરાબર 60 મૂક્યા,
एक 60 + 50 એટલે 110 તો x વત્તા 110 બરાબર 180 તેથી x બરાબર 180 માઇનસ 110 x ની કિંમત મળી આપણને 70 અંશ આમ x બરાબર 70 અંશ અને y બરાબર 60 અંશ જોઈએ એના પછીની આકૃતિ જો અહીંયા x અને y મેળવવાના છે જ્યારે અંદરના એક ખૂણાનું માપ 50 અને અહીંયા 80 આપેલા છે તો ખૂણો y બરાબર 80 અંશ લઈ શકું કારણ અભિકોણ બે રેખાઓ છેદવાથી બનતા ચાર ખૂણાઓ પૈકી સામસામેના ખૂણા સરખા હોય તો y બરાબર 80 અંશ સીધું જ લખું છું અહીંયા y બરાબર 80 અંશ કારણ લખશું આપણે અભિકોણ પરિણામ એક મળ્યું હવે ત્રણેય ખૂણાનો સરવાળો 180 થાય તો લખીએ x વત્તા y વત્તા 50 અંશ બરાબર 180 અંશ y બરાબર 80 કિંમત મૂકી દઉં છું તો x વત્તા 80 અંશ વત્તા 50 અંશ બરાબર 180 અંશ અહીં લખશું આપણે y બરાબર 80 અંશ મૂકતા આઠ ને પાંચ 13 એટલે x વત્તા 130 અંશ બરાબર 180 અંશ હવે x ની કિંમત મેળવવાની છે એટલે 130 ને સામેની બાજુ જવા દઈએ એટલે માઇનસ થઈ જાય તો x બરાબર 180 અંશ માઇનસ 130 અંશ તેથી x બરાબર 180 માંથી 130 બાદ થાય એટલે 50 અંશ વધે જે આપણું માગેલ કિંમત થશે લખીએ આમ x બરાબર 50 અંશ અને y બરાબર 80 અંશ જોઈએ એના પછી ત્રીજી આકૃતિ બે અંદરના ખૂણાઓના માપ આપેલા છે y અને x અહીંયા બહિષ્કોણ અને અંદરનો એક ખૂણો મેળવવાના છે તો શરૂઆત કરીએ પહેલાં ત્રણેય ખૂણામાં આ બે ખૂણા આપેલા છે તો ત્રીજો ખૂણો ફટાફટ મેળવી લઈએ કારણ કે આપણને ખબર છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાઓનો સરવાળો 180 અંશ થાય તો લખીએ અહીંયા તેથી y વત્તા 50 વત્તા 60 બરાબર 180 તેથી y વત્તા 50 અને 60 110 બરાબર 180 તેથી y 110 બરાબરની આ બાજુ છે પેલી બાજુ જવા દઈએ એટલે 180 માઇનસ 110 તેથી y બરાબર 70 અંશ એક પરિણામ મળ્યું y મળી ગયા હવે x છે ને બે રીતે મેળવી શકીએ આપણે જાણીએ છીએ કે બહિષ્કોણ બરાબર અંદરના બે ખૂણાઓ એટલે કે અંત સમૂહ કોણનો સરવાળો એટલે કે બહિષ્કોણ બરાબર અંત સમૂહ કોણનો સરવાળો યાદ આવ્યું અને બીજી એક રીત છે x અને y પોતે બંને કેવા છે તો કે પૂરક છે શા માટે પૂરક છે કારણ કે રૈખિક જોડના ખૂણા થશે તો લખીએ અહીંયા x વત્તા y બરાબર 180 અંશ કારણ લખશું રૈખિક જોડના ખૂણા હમણાં y ની કિંમત તો આપણે 70 મેળવી તો લખીએ x વત્તા 70 બરાબર 180 અંશ કારણ લખશું y બરાબર 70 અંશ મુક્તા હવે x ની કિંમત મેળવવી છે એટલે x ને એકલા કરવા પડશે તો x બરાબર 180 માઇનસ 70 અંશ
તેથી x બરાબર 110 અંશ જે માંગેલ બહિષ્કોણ અથવા તો માંગેલ x ની કિંમત થશે લખી અહીંયા આમ x બરાબર 110 અંશ અને y બરાબર 70 અંશ જોઈએ એના પછીની ચોથી આકૃતિ અહીંયા 30 અંશ y x અને અભિકોણ આપણને 60 અંશ આપેલો છે તો શરૂઆત ત્યાંથી જ કરીએ x બરાબર 60 અંશ કારણ લખશું અભિકોણ આ પરિણામ એક મળ્યું હવે ત્રિકોણના ત્રણે ખૂણાનો સરવાળો તો કરીએ અહીંયા x વત્તા y વત્તા 30 બરાબર 180 x ની કિંમત આપણે હમણાં જ મેળવી 60 અંશ તો 60 અંશ વત્તા y વત્તા 30 બરાબર 180 નીચે કૌંસમાં લખશું x બરાબર 60 અંશ મુક્તા સાઠ અને 30નો સરવાળો એટલે 90 અંશ વત્તા વાય બરાબર 180 તેથી 90 સામેની બાજુ જશે વાય કરતા થશે તો વાય બરાબર 180 અંશ માઇનસ 90 અંશ તેથી વાય બરાબર 90 અંશ એક્સ અને વાય બંને મળી ગયા તો નીચે લખીએ આપણે આમ એક્સ બરાબર 60 અંશ અને વાય બરાબર 90 અંશ જોઈએ એના પછીની આકૃતિ વાય એક્સ એક્સ અહીંયા બંને ખૂણાઓ સરખા આપેલા છે અને અહીં વાય તો વાય બરાબર તો 90 મળી જશે કારણ અભિકોણ લખીએ અહીંયા વાય બરાબર 90 અંશ પરિણામ એક મળ્યું કારણ લખશું નીચે અભિકોણ હવે અભિકોણ કઈ રીતે આવ્યા કહેવાની જરૂર નથી જે આપણે સૌ જાણીએ છીએ હવે ત્રિકોણના ત્રણે ખૂણાનો સરવાળો તેથી એક્સ વત્તા એક્સ વત્તા વાય બરાબર 180 અંશ એક્સ વત્તા એક્સ એટલે 2x વત્તા વાયની કિંમત હમણાં જ મેળવી 90 અંશ 90 અંશ બરાબર 180 અંશ કારણ લખશું વાય બરાબર 90 અંશ મુક્તા જેથી કરીને કન્ફ્યુઝન રહે નહીં હવે 90 સામેની બાજુ જશે તો 2x બરાબર 180 માઇનસ 90 તેથી 2x બરાબર 90 અંશ હવે x સાથે બે ગુણાકારમાં છે સામેની બાજુ જશે તો ભાગાકારમાં કારણ કે આપણે x ની કિંમત મેળવવાની છે માટે x ને એકલા કરવા પડે તો 90 ભાગ્યા 2 છેદ ઉડતા હોય તો ઉડાડવાના 45 2 90 તેથી x બરાબર 45 અંશ જે માંગેલ x ની કિંમત થશે બંને કિંમતો મળી ગઈ એટલે નીચે લખીએ અહીંયા આમ x બરાબર 45 અંશ અને y બરાબર 90 અંશ જોઈએ એના પછીની આકૃતિ અહીંયા ક્યાંય કિંમત આપેલી નથી અહીંયા x આપેલો છે અહીંયા પણ x આપેલો છે અહીંયા x અને y આપેલો છે
तो अहींथी आपणे शुरुआत करिए तो एक्स अने वाई केवा थशे बन्ने सरखा कारण के अभिकोण छे बे रेखाओ छेदवाथी परस्पर बनता चार खूणाओ पैकी बे खूणाओ अभिकोण एटले के अभिकोण सरखा होय तो अहीं लखीए आपणे वाई बराबर एक्स y बराबर x એનો મતલબ કે x અને y ની કિંમત કેવી થશે સરખી શું કામે સરખી થશે કારણ કે અભિકોણ છે તો y બરાબર x લખો એટલે અહીંયા પણ x આવશે જો અહીં લખું છું આ પણ અભિકોણ છે એટલે x થશે અહીંયા પણ અભિકોણ x થશે तो हवे त्रणेय खूणाओ मळी जाय छे कई रीते तो के त्रणेय खूणानो सरवाळो 180 थाय तेथी x वत्ता x बराबर 180 अंश तेथी 3x बराबर 180 अंश त्रणेय x नो सरवाळो 3x थाय हवे x नी किंमत मेळववी छे माटे त्रण गुणाकार में छे सामेनी बाजू जशे तो भागाकार में आवशे एटले 180 अंश भांगा 3 छेद उठता होय तो उड़ाड़वाना 6 तेरी 18 एटले 60 अंश तेथी x बराबर 60 अंश जे मागेल जवाब छे लखीए नीचे आम x बराबर 60 अंश अने y बराबर 60 अंश कारण के x बराबर y छे बन्ने ने किंमत केवी छे सरखी आ साथे क्वेश्चन बीजो पण अहींया पूरो थाय छे अने स्वाध्याय 6.3 पण अहींया पूरो थाय छे थैंक यू